રેસ્ટોરન્ટ જેવી જ જાળીદાર ફ્લફી અને સફેદ ઉજળી ઇડલી ઘરે બનાવી હોય ને તો રેસ્ટોરન્ટ વાળાની ઇડલીનું બેટર બનાવવાની એક ખાસ ટ્રીક હોય છે, જેમાં ચોખા કયા લેવા, સાથે તેને પલાળવાની, પીસવાની અને આથવાની એક ખાસ રીત હોય છે. તો આજના વિડીયોમાં હું તમને આ એક ખાસ ટ્રીકથી બેટર બનાવતા શીખવાડીશ, જેથી બેકિંગ સોડા વગર પણ ઘરમાં એકદમ જાળીદાર સફેદ ઉજળી ઇડલી રેસ્ટોરન્ટ જેવી જ ઘરે બનશે. અને સાથે જ તમે રેગ્યુલર ઇડલી ખાઈને કંટાળી ગયા હોય અથવા બાળકોને પણ કંટાળો આવતો હોય ને તો એને લંચ બોક્સમાં આપી શકાય, ઘરે પણ નવો સ્વાદ મળે. એના માટે 3 અલગ સ્વાદ અને ફ્લેવરની આજે આપણે ઇડલી બનાવવાના છીએ. રેસ્ટોરન્ટ જેવી જ ફ્લફી, સોફ્ટ અને જાળીદાર સફેદ ઇડલી બનાવવાની શરૂઆત ખીરું બનાવવાથી કરીએ. તો અહીં મેં 3 કપ ઇડલીના ચોખા લીધા છે. બહાર જેવી જાળીદાર અને એકદમ સોફ્ટ ઇડલી બનાવવા માટે ઇડલીના આવા નાના ચોખા આવે છે ને તે લેવાના. ઇડલીના ચોખા છે ને એ સાઉથ ઇન્ડિયામાં ખાસ ઇડલી બનાવવા માટે વપરાય છે, પરંતુ હવે દરેક સ્ટેટમાં એટલે કે આપણા ગુજરાતમાં પણ દરેક ગ્રોસરી સ્ટોરમાં છે, સુપર માર્કેટમાં ઇઝીલી ઇડલી ચોખા કને એટલે મળી જ રહે છે. બસ આગળ આ ચોખાનો ઉપયોગ કરી કઈ રીતે પલાળી અને ખીરું બનાવવાનું તેની આપેલી ટિપ્સનું ખાસ ધ્યાન રાખવાનું. પાણી ઉમેરી અને ચોખા છે ને તે સાફ કરી લેવાના છે. પાણી ડોળું થઈ જાય ને એટલે તેને કાઢી લેવાનું. આ રીતે 2 વખત ચોખાને સાફ કર્યા પછી આ ચોખા ડૂબે ને એટલું પાણી ઉમેરી દઈશું અને 4 કલાક માટે આ ચોખા પલળવા રાખી દેવાના. એ જ રીતે બીજા એક બાઉલમાં 1 કપ અડદની દાળ લેવાની છે. 3 કપ ચોખા સામે 1 કપ અડદની દાળ લેવાની અને તેમાં પાણી ઉમેરી ઘસી અને સાફ કરી લેવાનું અને ડોળું પાણી છે ને તે કાઢી લેવાનું. હવે ચોખ્ખું પાણી ઉમેરી દેવાનું અને એ પછી તેને પણ ઢાંકણ ઢાંકી 4 કલાક માટે પલળવા રાખી દેશું. આશરે 4 કલાક પછી સૌથી પહેલા ચોખા અહીં જુઓ એકદમ સરસ પલળી ગયા છે, થોડા મોટા પણ થઈ ગયા અને ઇઝીલી હાથથી ટુકડા થઈને તેવા પલળી ગયા છે. તો પલળેલા આ ચોખાને પાણીમાંથી અલગ કરી અને ગ્રાઇન્ડિંગ જારમાં ઉમેરી દેવાના. બસ આ રીતે બધા ચોખા ઉમેરાઈ જાય ને એ પછી પલળવા વખતે જે પાણી વધ્યું હતું ને તે ફેંકવાનું નથી અને આ પાણી પીસવામાં સાથે ઉમેરી દેવાનું. આ એક ઉપયોગી ટિપ્સ છે અને ખાસ ધ્યાન રાખવા જેવું સ્ટેપ છે અને તેની અંદર જ ચોખા પીસવાના છે. અહીં બધું પીસાઈ જાય એ પછી જુઓ એકદમ સ્મૂથ આવું પીસાઈ અને મીડિયમ થિકનેસનું બેટર તૈયાર થઈ ગયું છે. ચમચા વડે આ રીતે ઉલટું કરી અને ચેક કરતા જુઓ આટલું જાડું ચમચામાં એક લેયર બની અને તૈયાર થાય ને તેવી થિકનેસનું ચોખાનું ખીરું તૈયાર કરવાનું. હવે આ બનેલા ચોખાના બેટરને એક ઊંડા પોળા વાસણમાં કાઢી લેવાનું છે, કારણ કે હજી આ બેટરને આથો આપવાનો બાકી છે. એ પછી પલાળેલી અડદની દાળ છે ને તે પણ પલળી અને સરસ મોટી થઈ ગઈ છે અને ઇઝીલી ટુકડા પણ થઈ જાય છે. તો અડદની દાળને પાણીમાંથી એકદમ નિતારી અને મિક્સરના જારમાં ઉમેરી દેવાની છે. પણ અહીં આ દાળ પીસવા માટે દાળ પલાળી હતી ને તે પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરવાનો. તેના બદલે ચોખ્ખું પાણી જોઈએ ને એ પ્રમાણે મિશ્રણ ઘટ રહે ને તેટલું ઉમેરી દેવાનું અને એ પછી જારનું ઢાંકણ ઢાંકી પીસી લેવાનું છે. બસ આવું જ મિશ્રણ ઘટ પીસાઈ જાય ને એટલે તેને પીસેલા ચોખાના ખીરામાં સાથે ઉમેરી દેવાનું છે. એ પછી એક ખાસ સ્ટેપ કરવાનું છે. તે કરવા માટે સૌથી પહેલા ઘડિયાળમાં 10 મિનિટનો ટાઈમ સેટ કરી દેવાનો અને એ પછી હાથના ઉપયોગ વડે અડદની દાળ અને ચોખાનું પીસેલું મિશ્રણ છે ને તેને એક જ સાઈડ મિક્સ કરતા જઈ અને 10 મિનિટ સુધી ફેટવાનું છે. ઇડલીના ખીરાને સતત એક બાજુ 10 મિનિટ સુધી હાથથી ચલાવવાથી ફાયદો શું થાય ખબર છે કે તેમાં એર તો ભરાશે જેથી ઇડલી ફ્લફી બનશે, સાથે જ આપણા હાથની ગરમી છે ને તેમાં મિક્સ થાય અને એ પછી આથી અને આ ખીરું બને ને ત્યારે એમાંથી ઇડલી બનાવવા માટે બેકિંગ સોડાની પણ જરૂર ના પડે, હુંફાળા ગરમ પાણીની પણ જરૂર ના પડે, છતાં પણ રેસ્ટોરન્ટ જેવી ઇડલી બની અને તૈયાર થાય છે. આ રીતે 10 મિનિટ એક સાઈડ ફેટાઈ જાય ને એ પછી દાળ ચોખાનું બેટર છે ને એકદમ સરસ બધું મિક્સ થઈ અને વજનમાં હળવું પણ લાગવા માંડશે. તો હવે આ સમયે તેને ઢાંકણ ઢાંકી 6 થી 8 કલાક માટે મિશ્રણને આથો આપવા માટે રાખી દેવાનું છે. અહીં છાશ કે કાંઈ ઉમેરવાની જરૂર નહીં પડે. લગભગ 8 કલાક પછી ઢાંકણ ખોલતા અહીં જુઓ એકદમ સરસ આથો આવી મિશ્રણ ફૂલી ગયું છે. ચમચા વડે ચેક કરતા ચમચો ફેરવતા જ એકદમ સરસ બેટરની અંદર જાળી પડે છે. તેના પરથી તમને ખ્યાલ આવશે કે ખીરામાં આથો કેટલો સરસ આવ્યો છે, તે પણ કોઈ પણ જાતનું હુંફાળું ગરમ પાણી કે પછી ખટાશ ઉમેર્યા વગર. બસ આ બધી ટિપ્સ ફોલો કરી આવો આથો જ્યારે આવશે ને આ બેટરનો ત્યારે તેમાંથી આપણે ઇડલી બનાવશું ને તો એકદમ ફ્લફી બેકિંગ સોડા ઉમેર્યા વગર બનશે. હવે મિશ્રણને એક વખત મિક્સ કર્યા પછી તેમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દેવાનું છે. ફરીથી બધું એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે.
એ પછી 4 અલગ અલગ બાઉલ લઈ અને આ બનાવેલું ઈડલીનું મિશ્રણ છે ને તેના એક સરખા 4 ભાગ પાડી લેવાના છે. ઈડલીનો તૈયાર થયેલા આ ખીરામાંથી આપણે સફેદ ઈડલી તો બનાવશું, તેના સાથે જ કુદરતી કલર અને ફ્લેવર સાથે બીજી 3 અલગ અલગ પ્રકારની ઈડલી બનાવવાના છીએ, જેમાં પાલક આદુ મરચાની ઈડલી, ગ્રીન કલરની, ગુલાબી કલરની બીટ ઉમેરીને બનાવશું અને ચોથી બનાવશું વેજીટેબલ આચારી ઈડલી, જેથી બાળકોને અલગ અલગ દિવસે લંચ બોક્સમાં અલગ અલગ આપો ને તો કલરફુલ ઈડલી જોઈને તેને ખાવાનું મન થાય, હેલ્ધી પણ રહે કારણ કે તેમાં વેજીટેબલ્સ આવે છે અને નેચરલ કલર અને ફ્લેવર છે, જેથી કોઈ નુકસાનકારક જ નથી, હેલ્ધી છે. અહીં ઈડલીના બેટરના 4 એક સરખા ભાગ પડી ગયા છે. તો સૌથી પહેલા મેં પાલક સમારી અને લીધી છે, જે 1 કપ લીધી છે, જેમાંથી અડધો કપ પાલકનો યુઝ કરશું. તેને પાણીથી ધોઈ અને સમારી મિક્સરના જારમાં ઉમેરી દઈશું. તેની સાથે અડધો ઇંચ આદુના ટુકડા અને 2 તીખા લીલા મરચાં ઉમેરશું. તીખાશ પસંદગી પ્રમાણે સેટ કરી દેવાની. પાણી ફક્ત 1/8 કપ જેટલું એટલે કે પીસવા પૂરતું જ ઉમેરવાનું છે. અહીં ધ્યાન એ રાખવાનું કે આ મિશ્રણમાં જરા પણ વધારે પાણી નહીં ઉમેરવાનું. બસ બધું પીસાઈ જાય ને એટલું પૂરતું જ ઉમેરી ઢાંકણ ઢાંકી અને થીક પેસ્ટ બનાવવાની છે. હવે બનેલી આ પાલકની થીક પેસ્ટને ઈડલીના બેટરના એક કરેલા ભાગમાં ઉમેરી દઈશું અને ચમચા વડે ચલાવી અંદર મિક્સ કરવાનું છે. અહીં આ પેસ્ટ થીક જ રાખવાની, જેથી ઈડલીનું બેટરની કન્સિસ્ટન્સી છે ને તે મેન્ટેન થઈ જાય. અહીં આપણે પહેલેથી જ પાણી ઓછું ઉમેર્યું છે ને, એકદમ પ્રોપર કન્સિસ્ટન્સી સાથે પાલક ઈડલીનું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. નેચરલ ગ્રીન કલર પણ જુઓ કેટલો સરસ આવ્યો છે. જોતા જ બાળકો ખાવા માટે માગશે અને પાલક ના ખાતા હોય ને તે બાળકો માટે તો આ એક બેસ્ટ ઉપાય છે. હવે બીજી ફ્લેવરની ઈડલી બનાવવા માટે અહીં મેં અડધું બીટ સમારી અને ટુકડા કરી લીધા છે. તેને મિક્સરના જારમાં ઉમેરી દઈશ. સાથે તેમાં થોડું એવું પાણી પણ ઉમેરવાનું, જે 2 ટેબલસ્પૂન જેટલું ઉમેર્યું છે. એ પછી ઢાંકણ ઢાંકી અને પીસી લેતા અહીં જુઓ ગુલાબી એકદમ સરસ પેસ્ટ બની તૈયાર થઈ ગઈ છે. તો એને ઈડલીના બીજા ભાગના બેટરમાં ઉમેરી દઈશું. ઓરિજિનલ બીટના કલર સાથે આ ઈડલી બીટના સ્વાદ સાથે બનતી, તેનો કલર પણ એટલો સરસ આવશે ને કે ના પૂછો વાત, જેથી બાળકોને ઇઝીલી આ રીતે બીટ પણ ખવડાવી શકાય છે, તે લોકોને ખ્યાલ પણ નહીં આવે. હવે ત્રીજા પ્રકારની ઈડલી બનાવવા માટે અહીં પહેલા આ સફેદ બેટર લઈશ. તેની અંદર સમારેલા ગાજર પસંદગી પ્રમાણે ઉમેરવાના. સાથે વેજીટેબલ્સમાં લીલા વટાણા પણ અહીં મેં લીધા છે તે ઉમેરીશ. અને આ ઈડલીને એક અલગ સ્વાદ આપવા માટે અથાણાનો મેથીયો મસાલો આવે છે ને, તે 2 ટીસ્પૂન જેટલો લઈ ઉમેર્યો છે, જેથી વેજીટેબલ્સ વાળી આ મસાલા ઈડલી સ્વાદમાં એટલી સરસ બને છે ને કે જાણે આપણે અથાણું ખાતા હોય ને તેવો આચારી ટેસ્ટ આવશે. સાથે 1 પિંચ જેટલી હળદર ઉમેરીશ, જેથી ઈડલીનો એક સરસ યેલો કલર પણ આવે. વેજીટેબલ ઈડલીથી બાળકોને વેજીટેબલ પણ ખવડાવી શકાય અને ટિફિન લંચ બોક્સમાં પણ આપો ને તો વેજીટેબલ સાથે હેલ્ધી ઈડલી બધાને ભાવશે. હવે જુઓ એકદમ સરસ યેલો રેડ કલરનું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. તે મને થોડું ઘાટું લાગી રહ્યું હતું ને એટલે મેં પાણી ઉમેરી મિક્સ કરી તેની કન્સિસ્ટન્સી બેલેન્સ કરી. હવે અહીં ચોથા ભાગનું બેટર છે ને તે હું એમ જ રાખીશ. તેમાંથી આપણે એકદમ સિમ્પલ સફેદ જાળીદાર ફ્લફી ઈડલી બનાવશું. બસ 4 બેટર બની ગયા છે ને, તો હવે ઈડલીનું સ્ટેન્ડ લઈ તેના મોલ્ડમાં બેટર સેટ કરવા માટે થોડું એવું તેલ ઉમેરી બધા મોલ્ડમાં લગાડી લઈશ. અને એ પછી સૌથી પહેલા હું ગુલાબી બીટ વાળું બેટર બનાવ્યું હતું ને તે 2 થી 3 મોલ્ડની અંદર સેટ કરીશ. લગભગ 1 થી 1.5 ટીસ્પૂન જેટલું બેટર એક મોલ્ડની અંદર ઉમેરી દેવાનું. એ પછી સાથે પાલક આદુ મરચાના ટેસ્ટ વાળું ગ્રીન બેટર છે ને તે પણ થોડું લઈ અને સેટ કરીશ. વચ્ચેની સાઈડ વ્હાઈટ બેટર ઉમેરી દઈશ. બીજી ટ્રેની અંદર વેજીટેબલ આચારી ઈડલી બનાવવાનું બેટર છે ને તે ઉમેરીશ. સાથે સફેદ ઈડલીનું બેટર પણ સેટ કરી દઈશ. બંને પ્લેટમાં બેટર સરસ સેટ થઈ જાય ને એ પછી બીજી સાઈડ ગરમ થતા સ્ટીમરની અંદર ઉકળતા પાણીની ઉપર આ બંને ડીશ સેટ કરી દેવાની છે. બંને ડીશ ઉપર સેટ થઈ જાય ને એટલે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી દેવાનું અને 12 મિનિટ માટે આ ઈડલીને સ્ટીમ થવા દઈશું. હવે ઈડલી સાથે ખવાય ને તેવી ઇન્સ્ટન્ટ ચટણી બનાવવા માટે અહીં મેં 1/8 કપ જેટલા શિંગદાણા શેકેલા લીધા છે. તેમાં 1 ટીસ્પૂન કોપરાનું ખમણ ઉમેરીશ અને સાથે 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશ. એ પછી લાલ મરચું પાવડર 3/4 ટીસ્પૂન ઉમેરીશ અને 2 ટીસ્પૂન જેટલું દહીં ઉમેરી દેવાનું. અને બધું પીસી શકાય અને આપણે જેવી થિકનેસ જોઈતી હોય ને એ પ્રમાણે પાણી ઉમેરી દેવાનું. ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું. અહીં પીસ્યા પછી જુઓ ઈડલી સાથે ઇન્સ્ટન્ટ ખાઈ શકાય અને સંભાળની પણ જરૂર ના પડે ને તેવી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ ઇન્સ્ટન્ટ ચટણી ઉપર એક સરસ વઘાર પણ કરી લઈએ. તો વઘારિયાની અંદર 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી ગરમ કરવાનું.
ગરમ થતા તેલની અંદર અડધી ટીસ્પૂન રાઈ, થોડા એવા મીઠા લીમડાના પાન ઉમેરી બધું સરસ તતડવા દઈશ. વઘાર એકદમ સરસ ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે એકદમ સરસ સુગંધિત થયેલા આ વઘારને ગેસ પરથી ઉતારી ચટણીમાં ઉપર રેડી દઈશ અને મિક્સ કરી દેવાનું. આપણી પાસે સમય ન હોય ને તો ઈડલી સાથે ફટાફટ બની જાય ને અને બાળકોને લંચ બોક્સમાં ટિફિનમાં આપી શકાય ને તેવી સ્વાદિષ્ટ ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. ચટણી બનીને એ દરમિયાન બીજી સાઈડ સ્ટીમરમાં ઈડલી પણ એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે. ઢાંકણ ખોલતા જ જુઓ એકદમ સરસ કલર સાથે ફૂલી અને સરસ બનેલી આ ઈડલી તૈયાર છે. 10 થી 12 મિનિટ જેવો આ ઈડલીને સ્ટીમ થતા સમય થયો છે. તો હવે આ બંને ડીશ ધીમે ધીમે કરી અને બહાર કાઢી લેવાની છે. કલર જોતા જ ખ્યાલ આવશે કે જુઓ કેટલી કલરફુલ ઈડલી બની અને તૈયાર થઈ છે. બસ આ ઈડલીને ડીમોલ્ડ કરતા પહેલા 5 મિનિટ માટે ઠંડી થવા રાખી દઈશું. એ પછી ચપ્પુ વડે ઈડલીને આપણે ડીમોલ્ડ કરવાની છે. ગ્રીન ઈડલી કાઢી અને જોઈ શકાય છે કે એકદમ ફ્લફી, જાળીદાર, ઓરિજિનલ ગ્રીન કલર સાથે પાલક ઈડલી બની અને તૈયાર થઈ ગઈ છે. એ સાથે વ્હાઈટ ઈડલી પણ મેં અલગ કરી રાખી છે અને ધીમે ધીમે પિંક ઈડલી પણ અલગ કાઢી લેવાની, જે આપણે બીટની ફ્લેવરની બની છે. એકદમ ઓરિજિનલ ગ્રીન કલર સાથે જાળીદાર આ ઈડલીના સ્વાદ એટલા સરસ થાય છે ને કે ના પૂછો વાત. સાથે સાથે આચારી ઈડલીને પણ આપણે ડીમોલ્ડ કરી લઈશું અને બધી ઈડલીને અલગ કર્યા પછી આપણે ચટણી સાથે તેને પીરસી જ પણ લેવાની છે. તો આ રીતે કલરફુલ ઈડલી બધાને બનાવીને પીરસો ને એટલે કંઈક નવું ખાવાની બધાને મજા આવશે. તો ઈડલીનું ખીરું બનાવવાની અને તેની સાથે જ તેમાંથી 4 અલગ અલગ ફ્લેવરની ઈડલી બનાવવાની રીત મેં તમને બતાવી. તમને આ વિડીયો કેવો લાગ્યો, ઉપયોગી લાગ્યો હોય તો જરૂરથી શેર કરજો. સાથે જ અમારી કિચન સિરીઝને સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. આવતીકાલે ફરી મળશું નવા વિડીયો સાથે.